હેલો એન્ડ વેલકમ ટુ Pro.Coaching. આજનો જે આપણો વિડીયો છે એ બીજા વધારાના કમાન્ડ આવે છે એના વિશેનો છે. આપણે છે આગળના વિડીયોની અંદર લાઇન કમાન્ડ, પોલીલાઇન કમાન્ડ, સર્કલ, આર્ક કમાન્ડ વિશે ભણી ગયા. હવે છે બીજા થોડા કમાન્ડ વિશે ભણીએ. તો આપણે સપોઝ કે મારે કોઈ પણ રેક્ટેંગલ બનાવવું છે તો 2 પોઈન્ટ સિલેક્ટ કરીને રેક્ટેંગલ બની શકે. જેમ કે આ રીતના છે એક પોઈન્ટ અને બીજો પોઈન્ટ, આ રીતના છે રેક્ટેંગલ બની શકે. પછી એના પછી જે પોલીગોન બનાવવું છે ડાયરેક્ટ લાઇન કમાન્ડથી પણ બની જાય. એના માટે છે તમારે એંગલ અને લાઇન ને બધી વસ્તુ સિલેક્ટ કરવી પડે. એના કરતાં છે આપણે પોલીગોન છે એ ડાયરેક્ટ સીધા બનાવી શકીએ. તો એની અંદર છે કેટલી સાઈડ હશે? 5 સાઈડો છે. આ એક ધ્યાન રાખવાનું છે. જો 4 સાઈડ લખીશ તો રેક્ટેંગલ અથવા બીજું કોઈ પણ વસ્તુ ચોરસ કે એવું બનશે. જ્યારે પણ આપણે પોલીગોન બનાવવું છે તો શું કરવાનું છે? પોલીગોન સિલેક્ટ કરશું અને શું લખશું? 5 સાઈડ લખવાનું છે. 5 સાઈડ લખશું, એન્ટર આપશું. હવે શું કરવાનું? સેન્ટર પોઈન્ટ સ્પેસિફિકેશન કરવાનું છે. સપોઝ કે સેન્ટર પોઈન્ટ મારો કયો છે તો કે આ છે. હવે એમાં આવશે કે એન્ટર ધ ઓપ્શન. તો આ 2 ઓપ્શન છે એમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી તમે તમારી રીતના છે જે બાજુ દોરવું છે એ પ્રમાણે તમે કરી શકો. બરાબર? પછી એંગલ સાથે તમારે દોરવું હોય તો એ પણ કરી શકો છો. એટલે આ રીતના છે તમે પોલીગોન કરી શકો અને રેક્ટેંગલ કરી શકો. હવે ત્યાર પછી છે આપણે ઇલિપ્ટિકલ આર્ક, એટલે આવી રીતની જે આર્ક દોરવી હોય એ સર્કલ કરતા નથી પણ આર્ક છે, ઇલિપ્ટિકલ આર્ક દોરવી છે. તો ઇલિપ્ટિકલ સર્કલ દોરવું છે તો કે આવી રીતના છે દોરવું છે. એક પોઈન્ટ સ્પેસિફિક એન્ડ પોઈન્ટ, આ 2 પોઈન્ટ સિલેક્ટ કરીએ એક્સિસ ઉપરના અને તમે જેવી રીતના તમે દોરવું છે. આપણે શંકુ દોરવું હોય તો એના માટે છે આ રીતના ડ્રો કરી શકાય. પછી એના પછી છે એક્સિસ અને એન્ડ. તો કોઈ એક્સિસ ઉપર તમારે દોરવું છે, આ એક્સિસ સ્પેસિફિક એન્ડ પોઈન્ટ, એટલે આ બે સેમ જેવું જ છે. કોઈ એક્સિસ ઉપર ડ્રો કરવું હોય તો એ રીતના તમે કરી શકો. બરાબર? પછી સપોઝ કે મારે કોઈ આર્ક ડ્રો કરવી છે તો હવે મારે આ રીતની એક લાઈન છે એની પર મારે આર્ક ડ્રો કરવી છે. બરાબર? તો આર્ક ડ્રો કરવી હોય તો એના માટે શું કરીશ તો કે તો આર્ક કમાન્ડનો ઉપયોગ કરશું અથવા તો આ ઇલિપ્ટિકલ આર્ક છે એનાથી તમે કરી શકશો. જેમ કે સપોઝ કે એમાં લખેલું આવે છે જો એન્ડ પોઈન્ટ, તો અહીંયા એન્ડ પોઈન્ટ છે અને બીજો એન્ડ પોઈન્ટ એક્સિસ ઉપરનો શું કરવાનું છે? બીજો એન્ડ પોઈન્ટ અહીંયા આપેલો છે. હવે શું કરવાનું છે કે ભાઈ કેટલું ડિસ્ટન્સ રાખવું છે આર્ક માટે? તો અહીંયા સુધીનું ડિસ્ટન્સ રાખવું છે. ક્લિક કરશું. હવે શું કરવાનું છે? તમને એમ કહે છે કે એંગલ સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે? અહીંયાથી ને, અને કેટલું ડ્રો કરવાનું છે? તો કે એટલું ડ્રો કરવાનું છે. આવી ગયું? એટલે આ રીતના છે તમે આર્ક ડ્રો કરી શકો. આમાં 3-4 વસ્તુ ધ્યાન રાખવાની છે આર્કની અંદર. તો 2 એન્ડ પોઈન્ટ કરવાનું છે, ડિસ્ટન્સ રાખવાનું છે કેટલું અહીંયા સુધીનું ડિસ્ટન્સ છે, અને પછી ક્યાંથી શરૂઆત કરવી છે, કયા એંગલ શરૂઆત કરવી છે અને ક્યાં સુધી કરવાનું છે એ તમે સ્પેસિફાઈ કરી શકશો. પછી આ છે એ હેચ છે. ઘણી વખત જે 2 ઓબ્જેક્ટને અલગ કરવા હોય, એક જ સર્કલની અંદર 2 ઓબ્જેક્ટ કરેલા હોય અથવા 2 સર્કલને અલગ રીતના દોરવા હોય, બતાવવા હોય. જેમ કે આ એક સર્કલ છે અને હું અહીંયા લઈ લઉં છું. બરાબર? તો 2 સર્કલને છે એ બેને અલગ કરવા છે, બેનો અલગ અલગ એરિયા દેખાડવો છે તો હેચથી દેખાડી શકો. હેચ કરો તો તમને ખબર પડશે કે આ એરિયા અલગ છે, આનો છે, આમાંય આવે છે ને આમાંય આવે છે. એ કોનો એરિયા દેખાડવો છે એ પ્રમાણે તમે કરી શકો. એમાં હેચમાં અલગ અલગ ટાઈપ છે, એ તમારે જેવા પણ હેચ કરવા છે એ પણ તમે એ રીતના તમે કરી શકો છો. આ રીતના તમે હેચ કરી શકો. પછી ત્યાર પછી જે હેચની અંદર છે એ ગ્રેડિયન્ટ છે તો ગ્રેડિયન્ટથી પણ તમે આ રીતના અલગ કરી શકો. બરાબર? ત્યાર પછીનો કમાન્ડ છે મૂવ કમાન્ડ છે. તો કોઈ પણ ઓબ્જેક્ટને છે એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરવું હોય તો ડાયરેક્ટલી પણ મૂવ કરી શકીએ. બરાબર? આ ડાયરેક્ટલી પણ મૂવ કરી શકે ક્લિક કરીને, અથવા આની પર ક્લિક કરશો અને મૂવ કમાન્ડનો ઉપયોગ કરશો તો તમે જે રીતના તમારે જે બાજુ તમારે મૂવ કરવું છે એ પ્રમાણે તમને મૂવ થઈ શકશે. પછી આને આ વસ્તુ છે મારે ઘણી વખત છે 1-2 વખત કોપી કરવી હોય તો કોપી કમાન્ડનો ઉપયોગ કરશું. તો આનાથી તમે શું કરશો? તમે એની વસ્તુ તમે બાજુમાં કોપી કરીશું. જેટલી વખત કોપી કરવી છે એટલી વખત તમે કોપી કરી શકો. હવે એના પછીનો કમાન્ડ છે આ સ્ટ્રેચ. આ જે સ્ટ્રેચ કમાન્ડ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો જ્યારે સ્ટ્રેચ કમાન્ડનો ઉપયોગ કરીએ છીએ તો કોઈ પણ મારે હવે આ વસ્તુ છે એની અંદર એટલો ભાગ છે અથવા એટલો ભાગને છે શું કરવું છે? મારે સ્ટ્રેચ કરવું છે, એટલે વધારવો છે. બરાબર? સપોઝ કે આની સપોઝ મારાથી દોરાઈ જો 50 નો 70 નું દોરવું, શું કરીશ?
તો કે અહીંયાથી ને હું શું કરીશ, આ રીતના સિલેક્ટ કરી લઈશ. એટલી વસ્તુ મારે શું કરવી છે, વધારવી છે. બરાબર, એટલે શું કરીશ હવે, સ્ટ્રેચ કમાન્ડ. શું કરશું, આ સ્ટ્રેચ કમાન્ડ થશે. સ્ટ્રેચ થઈ ગયું. હવે આમાં શું ધ્યાનમાં રાખવા જેવું છે, તો સ્ટ્રેચ કમાન્ડ છે ને એ નોર્મલી જો આપણે આવી રીતના સિલેક્ટ કરીને કરી નાખશું તો એ મૂવ જેવું જ થઈ જશે. પણ આપણે શું કરવું છે, સ્ટ્રેચ કરવું છે એટલે વધારવું છે. તો સ્ટ્રેચ કરવા માટે શું કરવું છે કે જે બાજુ તમારે વધારવું છે એને શું કરીશ, સિલેક્ટ કરી લઈશ. એટલું વસ્તુ સિલેક્ટ કરી લઈશ, ક્લિક આપીશ. પછી શું કરશું, તો કે સ્ટ્રેચ કમાન્ડનો ઉપયોગ કરીને શું કરશું, તમારે જેટલું તમારે સ્ટ્રેચ કરવું છે એ પ્રમાણે તમે સ્ટ્રેચ જે પણ બાજુ સ્ટ્રેચ કરવું છે એ બાજુ થઈ શકશે. સપોઝ કે મારે અહીંથી ને મારો ખૂણો એક મારે સ્ટ્રેચ કરવો છે, આ એટલો ખૂણોને સ્ટ્રેચ કરવો છે. શું કરીશ, તો ફરી અહીંથી ને એટલું સિલેક્ટ કરશું. શું કરશું હવે, સ્ટ્રેચ કમાન્ડનો ઉપયોગ કરશું. ખૂણો કરવો છે એટલા માટે આ રીતના ખૂણો, એટલે આ રીતના સ્ટ્રેચનો ઉપયોગ થઈ શકે. પછી સપોઝ કે મારે આ વસ્તુને છે રોટેટ કરવી છે, ઊંધી દોરાઈ ગઈ છે, તો એના માટે શું કરીશ, સિલેક્ટ કરીશ, રોટેટ કરશું એટલે તમારે જે બાજુ રોટેટ કરવી એ બાજુ તમારે રોટેટ થઈ શકશે. એટલે આ છે રોટેટનો કમાન્ડનો. પછી છે હવે આપણે આ મિરર કમાન્ડ વિશે જોઈએ. તો મિરર કમાન્ડ છે, સપોઝ કે આને સિલેક્ટ કરી લીધું મેં, આની ને વસ્તુ છે મારે બાજુમાં કરવી છે, તો શું કરીશ, તો આ રીતના તમે જે બાજુ પણ મિરર કરવું છે એ પ્રમાણે તમને મિરર મળી જશે. પૂછે છે કે તમારે એ વસ્તુ છે એને તમારે ડિલીટ કરી નાખવી છે, તો ના પાડી શકો તમે. એટલે એ રીતના છે તમે આ મિરર કમાન્ડનો ઉપયોગ કરી શકો. બરાબર. પછી સ્કેલ કમાન્ડ છે, તો સ્કેલ કમાન્ડ છે કોઈ પણ વસ્તુ છે એને મારે બહુ વધારવી છે એક સાથે, તો આ રીતના સ્કેલ આપણે દેખાતું નથી કારણ કે બહુ વધારે પડતી સ્કેલ આપણે લઈ લીધી છે, તો એ સ્કેલ કમાન્ડનો ઉપયોગ કરીને કરી શકો. આ બહુ મોટું થઈ ગયું છે, તમે જોઈ શકશો. ઝૂમ આઉટ કરશું એટલે ખબર પડશે તમને. દેખાય છે તમને? એટલે આ રીતના છે તમને આ સ્કેલ કમાન્ડનો ઉપયોગ થઈ શકે. એટલે કોઈ પણ વસ્તુ છે મારો ઓબ્જેક્ટને છે વધારવો છે તો એ તમે આ રીતના તમે કરી શકો. સ્કેલ કમાન્ડ છે. પછીના જે કમાન્ડ છે, આ જે ટ્રીમ કમાન્ડ છે, ફિલેટ કમાન્ડ છે, આ બધા કમાન્ડનું છે આપણે આગળના વિડીયોની અંદર ભણશું કે એનો ઉપયોગ કઈ રીતના થશે. આ વિડીયો કેવો લાગ્યો એ તમે જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.